ગુડ મોર્નિંગ ડોક્ટર્સ. સો આપણે મસલ ફિઝિયોલોજી સ્ટ્રક્ચર ઓફ સ્કેલેટલ મસલ્સમાં આગળ કન્ટિન્યુ કરીશું. લાસ્ટ લેક્ચરની અંદર આપણે સાર્કોમેર્સના કમ્પોનન્ટ ડેફિનેશનને એક્સટેન્ડને જોયું હતું, લાઇટ બેન્ડ અને ડાર્ક બેન્ડ જોયું હતું, અને ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપિક સ્ટડીમાં એક્ટિન ફિલામેન્ટ, માયોસિન ફિલામેન્ટ કઈ રીતના હોય છે, ગોઠવાયેલા હોય છે એ જોયું હતું. ફિગરમાં મેં તમને આ ખાસ કીધું હતું કે આ એક રીતે ગોખી નાખવાની છે. એવું હોય તો 5-6 વાર દોરી દેજો, તો શું છે કે જો ફિગર દોરેલી હશે ને એ માઇન્ડમાં ક્લિયર હશે તો એની ઉપરથી જ તમે બધું લખી શકશો. સો સાર્કોમેર આપણે બે કીધું હતું કે બે ઝેડ લાઇન વચ્ચેના પાર્ટને સાર્કોમેર કહે છે. હવે એમાં એનું ગોઠવણ એની અંદરની કઈ રીતની હોય છે, તો આઈ બેન્ડ અને એ બેન્ડ એ બંને અલ્ટરનેટિવલી ગોઠવાયેલા હોય છે. એ બેન્ડ એ વચ્ચેનો મિડલ પાર્ટ છે, એની પણ વચ્ચેનો મિડલ પાર્ટ જે હોય છે દેટ ઇઝ એચ ઝોન કહેવામાં આવે છે. એની વચ્ચેની જે એક લાઈન હોય છે, એચ ઝોનની વચ્ચે જે એક લાઈન હોય છે એને એમ લાઈન કહે છે. ઓકે, સો બીજું એ ઝોનની અંદર માયોસિન ફિલામેન્ટ આવેલા હોય છે અને આઈ ઝોનની અંદર એક્ટિન ફિલામેન્ટ આવેલા હોય છે કે જે એચ ઝોનની અંદર જાય છે. એ ઝોનની અંદર એક્ટિન ફિલામેન્ટ ઝેડ લાઇનથી લઈને આઈ બેન્ડને એક્રોસ જઈને એ બેન્ડની અંદર ક્યાં સુધી જાય છે, તો એચ ઝોન સુધી જાય છે. બરાબર, આ બધી જ વસ્તુઓ જે ફિગરની અંદર રહેલી છે એ જ તમે ડિસ્ક્રાઈબ કરીને જ્યારે લખશો તો એ જ બધી વસ્તુઓ છે. એટલે માટે હું આ ફિગર ઉપર ખાસ કોન્સન્ટ્રેટ કરજો અને ગોખી નાખજો. ગોખવાનું બહુ રેરલી કહેતો હોઉં છું, બટ આના માટે કહું છું કારણ કે આટલી ફિગર ઉપરથી તમે બધી જ ડિટેલ આરામથી લખી શકશો. બરાબર, ઇવન કલર પણ યાદ હશે ને તો પણ ખબર પડશે કે ભાઈ આઈ બેન્ડ ધ આઇસોટ્રોપિક એટલે લાઇટ કલર છે, વચ્ચેનો એ બેન્ડ એટલે એન આઇસોટ્રોપિક એટલે કે ડાર્ક કલર છે. બધું જ ક્લિયર થઈ જશે. ઓકે, એના પછી આપણે એક્ટિન ફિલામેન્ટ, માયોસિન ફિલામેન્ટ વિશે જોયું હતું કે ભાઈ એનો ડાયામીટર એક્ટિન ફિલામેન્ટનો 20 એંગસ્ટ્રોમ હોય છે, લેન્થ 1 મ્યુ હોય છે. માયોસિન ફિલામેન્ટમાં ડાયામીટર 115 એંગસ્ટ્રોમ, લેન્થ 1.5 મ્યુ હોય છે. બરાબર, એના પછી આપણે ક્રોસ બ્રિજીસ જોયા હતા કે જે ક્રોસ બ્રિજીસના કારણે એ એકચ્યુઅલમાં મેઇન એનો રીઝન છે કે જેના લીધે કોન્ટ્રેક્શન પોસિબલ થતું હોય છે, કે જેની અંદર હેડ અને ટેલની વાત કરી હતી. બરાબર, રફલી આઈડિયા આપ્યો હતો આપણે આગળ. પછી જ્યારે એ કોન્ટ્રેક્ટ થાય છે ત્યારે આ બે ઝેડ લાઇન એકબીજાની નજીક આવે છે, એ રીતની વાત હતી. ઓકે, સો હવે એના પછી આવે છે કોન્ટ્રાક્ટાઇલ એલિમેન્ટ. યસ, તો કોન્ટ્રાક્ટાઇલ એલિમેન્ટ એટલે કે પ્રોટીન ઓફ મસલ. તો માયોસિન ફિલામેન્ટ આર ફોર્મ્ડ બાય માયોસિન મોલિક્યુલ્સ. એક્ટિન ફિલામેન્ટ આર ફોર્મ બાય 3 ટાઈપ ઓફ પ્રોટીન. એટલે એક વસ્તુ ક્લિયર કે ભાઈ જો માયોસિન ફિલામેન્ટ, આપણે જે હવે ફિલામેન્ટ્સ બે મેઇન ફિલામેન્ટ છે માયોસિન અને એક્ટિન, તો માયોસિન કોનું બનેલું છે, તો માયોસિન મોલિક્યુલનું બનેલું છે. એક્ટિન ફિલામેન્ટ છે પાછા 3 અલગ અલગ ટાઈપના પ્રોટીનથી બનેલું છે. તો કયા કયા, તો એક્ટિન, ટ્રોપોમાઇસિન અને ટ્રોપોનિન. These 4 proteins together constitute a contractile protein or contractile element of the muscle. કયા 4? તમે એમ કહેવાય એવું નહીં કે ભાઈ આ 3 જ તો આવ્યા, પણ ટોટલની વાત છે કે માયોસિનના પ્રોટીન માયોસિન ફિલામેન્ટ્સના બધા જ કમ્પોનન્ટ અને એક્ટિન ફિલામેન્ટના બધા જ કમ્પોનન્ટ. માયોસિનનું એક જ કમ્પોનન્ટ છે દેટ ઇઝ માયોસિન મોલિક્યુલ, પણ એક્ટિનના 3 છે. કયા કયા? એક્ટિન, ટ્રોપોમાઇસિન અને ટ્રોપોનિન. ઓકે, વેઇટ આની આપણને ફિગર મળે ને તો વધારે ક્લિયર થઈ જશે જે આમાં કોન્ટ્રાક્ટાઇલ એલિમેન્ટ ઓફ મસલ. વેઇટ કોન્ટ્રાક્ટાઇલ એલિમેન્ટ ઓફ મસલ. એક્ટિન, માયોસિન. યસ, એક્ઝેક્ટલી, બસ આ જ જોયું. સી, હવે આમાં જે સૌથી ઉપરવાળો બતાવેલો છે એ એક્ટિન ફિલામેન્ટ છે.
બરાબર. એ આખું જે દોરડું આવું આમ એકબીજા સાથે ગૂંચડાઈને બનેલું છે ને એ એક્ટિન ફિલામેન્ટ છે. હવે એની નીચે જે યલોઇશ વચ્ચેવાળું જે બતાવ્યું છે દેટ ઇઝ માયોસિન ફિલામેન્ટ. બરાબર. એની ઉપર જો તમને આવી રીતે હેડ અને ટેલવાળા જે પ્રોજેક્શન દેખાય છે ને એ બનેલા છે. બરાબર. હવે આપણે એક્ટિન ફિલામેન્ટની વાત કરી. એક વસ્તુ તો ક્લિયર છે કે માયોસિન ફિલામેન્ટ ખાલી એક જ માયોસિનનું જ બનેલું છે. બરાબર. એક્ટિન ફિલામેન્ટની અંદર એક્ટિન પ્રોટીન રહેલું છે, જે આ પીળા કલરનું સેકન્ડ નંબરનું દેખાય છે, પીળું લીલું, એ દેટ ઇઝ ટ્રોપોનિન બનેલું છે. અને એની વચ્ચે જો બેન્ડ છે આખો આ બ્લુ કલરનો અહીંયા દેખાય છે અરે એને ટ્રોપોમાઇસિન મોલેક્યુલ છે. બરાબર. એટલે 3 આવી ગયા, એક્ટિન, ટ્રોપોનિન અને ટ્રોપોમાયોસિન મોલેક્યુલ. અને વચ્ચે આ જે છે એ દેટ ઇઝ માયોસિન ફિલામેન્ટ. બરાબર. આ ફિગર બહુ જ સરસ છે. એવું તો સ્ક્રીનશોટ પાડી લેજો કદાચ જોવા માટે, બટ આમાં ક્લિયરલી થાય. ઓકે, યસ, જો આ નીચે પણ સરસ આપેલું છે. હવે આ માયોસિન જે વચ્ચેવાળું છે ને એમાં જે પ્રોજેક્શન બતાવેલા છે ને એ પ્રોજેક્શનને સૌથી નીચેની લાઇનમાં માયોસિન મોલેક્યુલને આખું અલગ પાડીને એક છૂટું બતાવેલું છે. તેમાં વચ્ચેનો ભાગ આ જે છે જે રોડ કીધો છે એ, અને પછી હેડ, એટલે એકચ્યુઅલમાં એ ટેલ છે અને હેડનો ભાગ છે. બરાબર. આ ફિગર ઉપરથી બહુ જ સારું ખબર પડશે. હવે રેગ્યુલર જોઈશે. ઓકે, યસ. સો હવે શું કીધું કે માયોસિન ફિલામેન્ટ આર ફોર્મ્ડ બાય માયોસિન મોલેક્યુલ, જે આપણે જોયું. એક્ટિન ફિલામેન્ટ આર ફોર્મ બાય 3 ટાઈપ ઓફ પ્રોટીન, કે જેમાં એક્ટિન આવ્યું, ટ્રોપોમાયોસિન આવ્યું અને ટ્રોપોનિન આવ્યું. ધીસ 4 પ્રોટીન ટુગેધર કન્સ્ટિટ્યુટ ધ કોન્ટ્રેક્ટાઇલ પ્રોટીન્સ ઓર કોન્ટ્રેક્ટાઇલ એલિમેન્ટ ઓફ ધ મસલ. આના લીધે કોન્ટ્રેક્શન શક્ય બને છે, એ રીતની વાત તમે સમજો. બરાબર. હવે માયોસિન મોલેક્યુલની વાત કરીએ છીએ એટલે આ નીચેવાળા મોલેક્યુલની વાત છે. બરાબર. માયોસિન મોલેક્યુલ. તો એમાં શું છે કે ઈચ માયોસિન ફિલામેન્ટ કન્સિસ્ટ અબાઉટ 200 માયોસિન મોલેક્યુલ્સ. એટલા માટે આમાં અહીંયા એવું કહેવા માંગે છે કે આ એક જે માયોસિન ફિલામેન્ટ એટલે વચ્ચેનો જે આ પીળો ભાગ રોડ દેખાય છે, તો એ એક પીળા રોડ ઉપર ઓલમોસ્ટ 200 જેટલા આવા નાના નાના પ્રોજેક્શન રહેલા હોય છે. Each myosin filament consists of about 200 myosin molecules. Though about 80 classes of myosin are identified, only myosin 2 is present in the sarcomere. ચલો આ વાત જવા દો કે ભાઈ અત્યાર સુધી આપણે 18 શોધી શક્યા છે, પણ એમાંથી બી માયોસિન 2 જ એવો છે કે જે સાર્કોમેરમાં એકચ્યુઅલમાં પ્રેઝન્ટ હોય છે. બરાબર. માયોસિન 2 ઇઝ ગ્લોબ્યુલિન with a molecular weight of 480,000. Each myosin molecule is made up of 6 polypeptide chain, which 2 are heavy chain and 4 are light chain. બરાબર. આમાં ફિગર 29.5 આપેલું છે. 29.5 કંઈ આપતું નથી. યસ. તો Myosin 2 is a globulin with the molecular weight of 480,000. Each myosin molecule is made up of 6 polypeptide chain, of which 2 are heavy chain and 4 are light chain. Okay, figure number માં ભૂલ થઈ લાગે છે. વેઇટ અહીંયા આપેલું છે. જો પાછળની જે ટેલ બનેલી છે એ હેવી ચેનની બનેલી છે, અને અહીંયા હેડનો જે પાર્ટ છે એ લાઇટ ચેનનો બનેલો છે. ઓકે. સો હા, યસ, એ માયોસિન 2ની ફિગર હતી. બરાબર. એ માયોસિન 2 ઇઝ અ ગ્લોબ્યુલિન વિથ અ મોલેક્યુલર વેટ ઓફ 480,000. ઈચ માયોસિન મોલેક્યુલ ઇઝ મેડ અપ ઓફ ઓલમોસ્ટ 6 પોલીપેપ્ટાઇડ ચેઇન, ઓફ વિચ કે જેમાંથી 2 હેવી ચેઇન છે અને બીજી 4 લાઇટ ચેઇન છે. મોલેક્યુલર વેટ ઓફ ઈચ હેવી ચેઇન ઇઝ a 2 lakh, એટલે બે દુ 4 લાખ એના થયા. અને મોલેક્યુલર વેટ ઓફ ઈચ લાઇટ ચેઇન ઇઝ a 20,000, એટલે 20 ચોક 80,000 એના થયા, એટલે 4,80,000 જેવું થઈ ગયું. Thus molecular weight of each myosin molecule is 4,80,000. હવે આપણે ફિગર વાઇઝ જો જોઈએ તો જે નીચેની હેવી ચેઇન છે એમાં એક ચેઇનની એ 2 ચેઇનો જોડાયેલી છે હેવી ચેઇન. બરાબર. એકબીજા જોડે ગૂંચડાઈને, તો એક ચેઇનનો 2 લાખ છે, એટલે 2 ચેઇનનો 4 લાખ થયો. અને અહીંયા લાઇટ ચેઇનની અંદર એ આપણે એવું ડિફરન્શિએટ નહીં કરી શકીએ, બટ 4 ટાઈપની છે. બરાબર. લાઇટ ચેઇન 4. હવે એમાં 20,000નું મોલેક્યુલર વેઇટ છે એનું, તો 20 × 4 80,000, એટલા માટે ટોટલ 4,80,000 જેટલું થયું.
તો આ વાત થઈ, આપણે કોની વાત કરી? માયોસિન ફિલામેન્ટની, માયોસિન 2ની, બરાબર. યસ. હવે પોર્શન ઓફ માયોસિન મોલેક્યુલ, હવે જે ફિગર જોઈને એમાં અલગ અલગ આપણે હેડ અને ટેલના પોર્શનની વાત કરીએ છીએ. સો ઈચ માયોસિન મોલેક્યુલ હેઝ અ 2 પોર્શન. જસ્ટ અ સેકન્ડ. Yes, each myosin molecule has a 2 portion, tail portion and head portion. Tail portion of myosin molecule, it is made up of 2 heavy chain which twisted around each other in the form of double helix. બરાબર, એ આપણે જે જોયું એ પ્રમાણે એકબીજા જોડે આમ વીંટળાયેલી છે, એટલા માટે ડબલ હેલિક્સ જેવો આપણને લુક આપે છે. ઓકે, એટલે ટેલની અંદર હેવી ચેન રહેલી છે, બરાબર. 2 ચેન છે કે જે એકબીજા જોડે સંકળાઈ જાય છે આ રીતે. Yes, so it is made up of 2 heavy chain which twisted around each other in the form of double helix. Head, by the way, આપણે વાત શેની કરી રહ્યા છીએ? તો આ જે માયોસિન ઉપર તમને માયોસિન મોલેક્યુલ દેખાય ને, માયોસિન ફિલામેન્ટની ઉપર આ જે પ્રોજેક્શન દેખાય છે એની વાત કરી રહ્યા છે. ઓકે, યસ. અને એમાં પણ એની આપણે ટેલની વાત કરી કે ટેલની અંદર આવી રીતે 2 ચેન એકબીજા જોડે હેલિક્સ, ડબલ હેલિક્સની રીતે જ ફોર્મ થયેલી હોય છે. હવે હેડ પોર્શનની વાત આવે છે. તો હેડ પોર્શન ઓફ માયોસિન મોલેક્યુલ, એટ વન એન્ડ ઓફ ડબલ હેલિક્સ બોથ ધ હેવી ચેન turns into opposite direction and forms the globular head portion at the one end of the double helix. Suppose આ એક એન્ડ થયો, ટેલ નહીં, હેડ સાઈડનો એક ટેલની વાત છે. તો એ બંને છૂટી પડી જાય છે અને શું કરે છે? તો એટ ધ વન એન્ડ ઓફ ધ ડબલ હેલિક્સ બોથ ધ હેવી ચેન ટર્ન્સ અવે, એકબીજાથી છૂટી થઈ જાય છે, ઇન ઓપોઝિટ ડાયરેક્શન, અલગ અલગ દિશાઓમાં, એન્ડ ફોર્મ્સ ગ્લોબ્યુલર હેડ પોર્શન, અને એક ગ્લોબ જેવો સર્ક્યુલર હેડ પોર્શન બનાવે છે. સી, એમાં એવું કહે છે ને કે જે એકબીજાથી ઓપોઝ થઈને અલગ પડી જાય છે. તો એ કઈ રીતે? જો હવે સપોઝ આ એક ચેન થઈ, બરાબર. હવે આ બીજી ચેન પણ એ જ રીતે ચાલી રહી છે, તો એકબીજાની દિશામાં જ જાય છે. હવે શું થાય છે? એક આમ જતી રહે છે અને એક આમ જતી રહે છે, અને પોતે આમ કંઈ વર્તુળ બનાવે છે, અહીંયા પણ આમ કંઈ વર્તુળ બનાવે. તો કમ્પેરેટિવલી આ પાર્ટને જોઈએ તો આપણને આખો આવો પાર્ટ બન્યો કહેવાય, બરાબર, આવો શેપ બન્યો કહેવાય. તો એટલા માટે ગ્લોબ્યુલર શેપ કીધું એને, કે થસ હેડ પોર્શન હેઝ અ 2 પાર્ટ, 2 લાઇટ ચેન, કૂદી ગયા આપણે. યસ, અગેન એટ વન એન્ડ ઓફ ધ ડબલ હેલિક્સ both the heavy chain turns away in the opposite direction and form the globular head portion. બરાબર, એટલે આ ગ્લોબ્યુલર હેડ પોર્શન કઈ રીતે બન્યું આપણને ખબર પડી ગઈ, અલગ અલગ ઓપોઝિટ દિશાઓમાં જઈને ચેન્જ થાય છે. યસ, થસ હેડ પોર્શન હેઝ અ 2 પાર્ટ, ઓબ્વિયસલી બંને અલગ અલગ ચેનથી 2 પાર્ટ બને છે. 2 light chain are attached to each part of the head portion of myosin molecule. બરાબર, બંને બાજુ લાઇટ ચેન અટેચ રહેલી હોય છે, 2 લાઇટ ચેન, એટલે 2 બાજુ 2 લાઇટ ચેન હોય, ટોટલ 4 થઈ. એકનું વેઇટ કેટલું છે? 20,000, તો 4નું થશે 20 ચોક 80. બરાબર, પેલી હેવી ચેનની એકની 2 ચેન છે હેવી ચેન, એક ચેનનું મોલેક્યુલર વેઇટ 2 લાખ, તો ટોટલ થયું 4 લાખ. ટોટલ આપણું આખાનું ટોટલ કેટલું થયું? 4,80,000. ઓકે, હા. તો હવે શું કહે છે કે ઈચ માયોસિન હેડ હેઝ અ 2 અટેચમેન્ટ સાઇટ. ઓકે, બંને બાજુ એક હેડની અંદર 2 અટેચમેન્ટ સાઇટ રહેલી છે. વન સાઇડ ઇઝ ઓફ એક્ટિંગ ફિલામેન્ટ એન્ડ અનધર ઇઝ ઓફ એટીપી મોલેક્યુલ. ઓકે, હવે જો તમને ફિગરની અંદર આ 2 અલગ અલગ સાઇટ દેખાય છે, તો 2 જગ્યાએ એ વસ્તુ જોઈન થઈ શકે. એક જગ્યા એટીપી માટેની છે અને બીજી જગ્યા એક્ટિન માટેની છે, બરાબર. તો ઈચ માયોસિન હેડ હેઝ અ 2 અટેચમેન્ટ સાઇટ, 2 જગ્યા જોડાઈ શકાય એવી દરેક હેડ ઉપર જગ્યા રહેલી છે. એમાંથી એક જગ્યા ઉપર એક્ટિંગ ફિલામેન્ટ અટેચ થશે અને બીજી જગ્યા ઉપર એટીપી મોલેક્યુલ અટેચ થશે. 29.7 અલગ આપેલી છે. ઓકે, આની જ વાત છે. યસ, તો માયોસિન હેડ ઇઝ એબસન્ટ ઇન ધ સેન્ટ્રલ પાર્ટ ઓફ માયોસિન ફિલામેન્ટ, દેટ ઇઝ એચ ઝોન. ઓકે, જો હવે અહીંયા આગળ આપણને જે બતાવ્યું ને એચ ઝોન, ત્યાં આગળ માયોસિન ફિલામેન્ટ હોતા નથી, બરાબર, એટલું હમણાં કીધું.
ઓકે, સો આપણે અત્યાર સુધી હવે આ શું કમ્પ્લીટ કર્યું તો પોર્શન ઓફ માયોસિન મોલેક્યુલ્સ. તો પેલી ફિગર વાઇઝ આપણે જોવા જઈએ, આ ફિગર વાઇઝ, તો ટોટલ એલિમેન્ટ કેટલા કેટલા થયા, તો એટલે એના કમ્પોનન્ટ કેટલા થયા, તો એક તો માયોસિન ફિલામેન્ટ આવશે અને એક્ટિંગ ફિલામેન્ટ આવશે. તો એની અંદરના પ્રોટીન્સ ટોટલ કેટલા કેટલા થયા, તો માયોસિન ફિલામેન્ટની અંદર માયોસિન પ્રોટીન છે, પણ એક્ટિંગ ફિલામેન્ટની અંદર એક્ટિન છે, ટ્રોપોનિન છે, ટ્રોપોમાયોસિન અને મોલેક્યુલ છે, એટલે ટોટલ 4 ભેગા થયા. બરાબર. એની વાત કરીએ હવે હેડની, આમાં માયોસિનની આપણે વાત કરી. તો માયોસિનની અંદર જે પ્રોજેક્શન છે એ અરે માયોસિન મોલેક્યુલ કહેવાય છે પ્રોજેક્શનને. એના 2 પાર્ટ, ટેલ પોર્શન, હેડ પોર્શન. બરાબર. એનું મોલેક્યુલર વેઇટ આપણે કઈ રીતનું કાઉન્ટ કર્યું એ જોઈ લીધું. હવે આવે છે એક્ટિંગ મોલેક્યુલ્સ. બરાબર. માયોસિન મોલેક્યુલ્સ જોઈ લીધું કે જે માયોસિન ફિલામેન્ટની અંદર રહેલું હોય છે. હવે એક્ટિંગ ફિલામેન્ટની વાત કરીએ છીએ. તો એક્ટિંગ ફિલામેન્ટની અંદર 3 હતા, એક્ટિંગ મોલેક્યુલ, ટ્રોપોનિન અને ટ્રોપોમાયોસિન. તો પહેલાં એમાં જોઈએ છે એક્ટિંગ મોલેક્યુલ. ઓકે. હવે નામમાં કન્ફ્યુઝ નહીં થવાનું કે સાલું એક્ટિંગ મોલેક્યુલ શું હતું ને એક્ટિંગ ફિલામેન્ટ શું હતું, એ બધું કન્ફ્યુઝ ના થતા. ફિગર જેટલી જોઈને સમજવાનો ટ્રાય કરશો ને એટલું જ વધારે ઇઝી થતું જશે. ઓકે. સો એક્ટિંગ ફિલામેન્ટની અંદર રહેલા 3 પ્રોટીનનું આપણે વાત કરવા જઈ રહ્યા છે. કયા કયા 3 પ્રોટીન, તો એક્ટિન મોલેક્યુલ, ટ્રોપોનિન અને ટ્રોપોમાયોસિન. બરાબર. યસ. તો હવે એની અંદર એક્ટિંગ મોલેક્યુલ આર મેજર કન્સ્ટિટ્યુટ ઓફ ધ થિન એક્ટિંગ ફિલામેન્ટ. Each acting molecule is called F-actin and it is a polymer of a small protein known as a G-actin. ઓકે. એટલે કે આપણને શું કહેવા માંગે છે કે જો અરે હવે આજે મેં એક્ટિન અહીંયા બતાવેલું છે ને, હવે એક્ટિનનો એક દડો હોય તો એટલે કે સિંગલ, તો એને કહેવાશે જી એક્ટિન. અને જો આવી રીતે લાઇનમાં હું જોડી દઉં એને, તો પછી એના પોલિમર થઈ ગયું, પછી એને તે પોલિમરને કહેવાશે એફ એક્ટિન. એટલે એક્ઝામ્પલ તરીકે સે સપોઝ અહીંયા આવી રીતે એક્ટિન આવી રીતે લાઇનમાં જોડાયેલા છે અને અહીંયા આગળ એ છૂટા છે, તો જે છૂટા એક્ટિન હશે એને જી એક્ટિન કહેવાશે, અને જે આવી રીતે પોલિમર લાઇનમાં જોડાયેલા હશે એને કહેવાશે એફ એક્ટિન. ઓકે. સો અગેન ધ્યાનથી સો yes, each acting molecule is called F-actin and it is the polymer. એ પોતે F-actin શું છે, તો it is a polymer. કોનો, તો સ્મોલ પ્રોટીન નોન એઝ અ G-actin. બરાબર. G-actinનો પોલિમર છે. એટલે ઇન શોર્ટ વાત શું થઈ કે નાના નાના પહેલાં જી એક્ટિનના બોલ ભેગા થઈને એક આખી ચેઇન બનાવે, તો એ ચેનને કહેવાશે એફ એક્ટિન. અને એ એફ એક્ટિનની 2 ચેનો એકબીજા જોડે પેલા દોરડાની એટલે ડબલ હેલિક્સની રીતે ગોઠવાયેલી છે. બરાબર. આ ફિગરમાં આપણે જોવા, ચલો સી 2 ચેન દેખાય છે. એકલો દડો હોય તો એને શું કીધું, એકલા દડાને જી એક્ટિન કીધું. હવે એવા દડાની આખી લાઈન તૈયાર કરી તો એને કહેવાશે એફ એક્ટિન. એવી 2 લાઈનો, એવી સ્વતંત્ર છૂટી 2 લાઈનોને હું આવી રીતે દોરડાની જેમ ડબલ હેલિક્સની રીતે કમ્બાઈન કરું ત્યારે એક્ટિંગ ફિલામેન્ટ બને તો હોય છે. yes, there are about 300 to 400 actin molecule in each acting filament. બરાબર. ટોટલ 2 એક્ટિંગના ફિલામેન્ટ છે. બંનેમાં એક એટલે મીન્સ બંનેની અંદર 300થી 400 એટલે ટોટલ ગણવા જઈએ તો 600થી 800 જેટલા એક્ટિંગ મોલેક્યુલ્સ આપણને જોવા મળે. બરાબર. સો ધ એક્ટિંગ મોલેક્યુલ વેઇટ ઓફ each molecule is 42,000. Each acting molecule in the acting filament also arranged in the form of double helix. આપણે પહેલાં જ વાત કરી કે ભાઈ એકલી આમ પેલા દોરડાની જેમ વિતળાયેલી ચેઇન હોય છે એકબીજા જોડે એવી રીતે આંટી વળેલું, એટલે કે ડબલ હેલિક્સના મોડમાં એ વિતળાયેલું હોય છે. Yes, so the acting molecule in the acting filament are also arranged in the form of double helix. Okay, each F-actin molecule has an active site to which
myosin head is attached. હવે શું કહે છે કે દરેક એફ એક્ટિંગ મોલેક્યુલ, આપણે વાત કરી હતી કે ભાઈ જ્યારે ચેન બનતી હોય છે તો એને કહેવાય છે એફ એક્ટિન અને છૂટા હોય તો જી. હવે વાત અહીંયા એફ એક્ટિંગની છે એટલે ચેનની વાત છે. તો ઈચ એફ એક્ટિન મોલેક્યુલ હેઝ એન એક્ટિવ સાઇટ ટુ વિચ માયોસિન હેડ ઇઝ અટેચ. એટલે દરેક બંને ચેન ઉપર એક એવી એક્ટિવ સાઇટ હોય છે કે જ્યાં આગળ માયોસિનનું હેડ અટેચ થશે. માયોસિનનું હેડ ક્યાં ગયું આવ્યું? જો તમને એક અટેચ થયેલું દેખાડેલું બી છે રાઇટ હેન્ડ સાઇડ ઉપર, બરાબર. એવી રીતે એની એવી એક્ટિવ સાઇટ રહેલી હોય છે જ્યાં આગળ માયોસિનનું હેડ અટેચ થવાનું હોય. ઈચ એફ એક્ટિન મોલેક્યુલ હેઝ એન એક્ટિવ સાઇટ ટુ વિચ માયોસિન હેડ ઇઝ અટેચ. ફિગર નંબર 29.8. લેટ્સ સી. આમાં એક્ટિવ સાઇટ તો ક્યાં બતાવી છે? નથી સ્પેસિફાઈ કરેલો. ઓકે, ઓકે હવે આવે છે એના પર. ઓકે, તો આ કમ્પ્લીટ થયું પહેલો પ્રોટીન. તમને પહેલેથી કહી દઉં કે આપણે 4 પ્રોટીન જોઈ રહ્યા છે, બરાબર. પહેલો હતો એ માયોસિન હતો, પછી એક્ટિન છે, પછી ટ્રોપોમાઇસિન છે અને પછી ટ્રોપોમાયોસિન છે. ઓકે, સો વેટ, હવે એના પછી આવે છે ટ્રોપોમાયોસિન. યસ, તો એની અંદર શું કહે છે કે અબાઉટ 40 to 60 tropomyosin molecule are situated along the double helix strand of actin filament. એટલે કે ચલો હવે આ એક્ટિંગ ફિલામેન્ટનો ડબલ સ્ટ્રેન્ડ થયું કહેવાય. બે આવી રીતે ડબલ હેલિક્સની રીતે જોડાયેલું છે. એની જોડે જોડે શું કહે છે કે કેટલા 40 થી 60 જેટલા ટ્રોપોમાયોસિનના મોલેક્યુલ્સ. એટલે આની અંદર ટ્રોપોમાયોસિનના મોલેક્યુલ આપણને અહીંયા જે આ જે વચ્ચે આખો તાંતણો દેખાય બ્લુ કલરનો, દેટ ઇઝ ટ્રોપોમાયોસિન મોલેક્યુલ્સ, બરાબર. તો એ રીતે આખા 40 થી 60 જેટલા ટ્રોપોમાયોસિનના મોલેક્યુલ્સ આર સિચ્યુએટેડ અલોંગ ધ ડબલ હેલિક્સ સ્ટ્રેન્ડ ઓફ એક્ટિંગ ફિલામેન્ટ. Each tropomyosin molecule has the molecular weight of 70,000 in relaxed condition of the muscle. The tropomyosin molecule cover all the active site of F-acting molecules. એટલે શું કહેવા માંગે છે? જો હવે each tropomyosin molecule has the molecular weight of 70,000. એ તો ચલો સાઈડમાં રાખો, ગોખવાનું જ છે. In relaxed condition of the muscle, the tropomyosin molecule covers the active site of the એફ એક્ટિંગ મોલેક્યુલ્સ. સે સપોઝ અત્યારે ગણી લો આ કે અહીંયા અટેચ થાય છે ને એ ભૂલી જાઓ અહીંયા, પણ રિલેક્સ કન્ડિશન છે. તો એવી કન્ડિશનની અંદર જેટલી એક્ટિવ સાઇટ હશે ને એ બધી જ કવર કરી લેશે. ચલો અહીંયા જ બનાવીને બતાડું છું. સે સપોઝ આ હું પેલા ગોળ ગોળ નથી દોરતો, સિમ્પલ જ દોરું છું, બરાબર. તમને માની લેવાનું કે ભાઈ આવી રીતે આ ગોળ ગોળ પેલા એફ એક્ટિંગનું આખું ફેલું રહેલું છે. હવે મારે એક્ટિવ સાઇટ બનાવવા માટે હું એને બ્લુ કલર અહીંયા રાખું છું કે ભાઈ આ માયોસિનને અટેચ થવા માટેની એક્ટિવ સાઇટ છે, બરાબર. અહીંયા આગળ આ મેં માયોસિનનું હેડ બતાવ્યું કે ભાઈ અહીંયા આગળ એ અટેચ થશે. તો શું કહે છે કે રિલેક્સ કન્ડિશન, મસલ્સ જ્યારે રિલેક્સ કન્ડિશનની અંદર હોય ને ત્યારે ટ્રોપોમાયોસિન એ આ જે એક્ટિવ સાઇટ છે ને એને આવી રીતે કવર કરી લે છે, બરાબર. આખું આમ વીંટળાયેલું છે એની જોડે જોડે જ, પણ રિલેક્સ કન્ડિશનની અંદર આ એને કવર કરી લે છે. જ્યારે આ એક્ટિવેટ થશે એટલે મસલને કોન્ટ્રાક્ટ થવાનું હશે ત્યારે એ એક્ટિવ સાઇટને છૂટી પાડી દેશે, એટલે મીન્સ ઓપન કરી દેશે. તો એવી સિચ્યુએશનમાં શું થશે? આ હેડ આને અહીંયા અટેચ થઈ શકશે ને એ આને આમ ખેંચી શકશે આ બાજુ, બરાબર. પણ રિલેક્સ કન્ડિશનની અંદર આવું થશે નહીં. રિલેક્સ કન્ડિશનની અંદર એ ટ્રોપોમાયોસિનથી એક્ટિવ સાઇટ એની કવર હશે, એ રીતની વાત કરે છે. એટલે અહીંયા તમે જોવા જાઓ તો એક્ટિવ સાઇટ જે બી છે એ ટ્રોપોમાયોસિનથી, એટલે કે આ વચ્ચેના બ્લુ લાઇનિંગથી કવર છે. ઓકે, yes. In a relaxed condition of the muscle, the tropomyosin molecules covers the all active site of F-actin molecules. That's clear. Tropomyosin નું યસ. હવે એના પછી ત્રીજો આવે છે ટ્રોપોનિન.
ઇટ ઇઝ ફોર્મ બાય ધ 3 સબયુનિટ. ટ્રોપોનિન 3 સબયુનિટથી બને છે. ટ્રોપોનિન I which is attached to F-actin, troponin T which is attached to tropomyosin અને troponin C which is attached to calcium ion. એટલે 3 જગ્યાએ અટેચ થઈ શકે, એટલા માટે અહીંયા ટ્રોપોનિનના આવી રીતે 3 અટેચમેન્ટ સાઇટ બતાવી. C સ્ટેન્ડ ફોર કેલ્શિયમ, T સ્ટેન્ડ ફોર ટ્રોપોમાયોસિન અને I સ્ટેન્ડ ફોર શું હતું? F-actin. ઓકે, કેલ્શિયમ છે એટલે એને ટ્રોપોનિન C કહે છે, ટ્રોપોમાઇસિન જોડે છે એટલે ટ્રોપોનિન T કહે છે, અને ટ્રોપોનિન એક્ટિન F-actin એટલે એને પણ અહીંયા I તરીકે કન્સિડર કર્યું છે. એટલે સી કેલ્શિયમનો C એટલે અહીંયા C, ટ્રોપોમાયોસિનનો T એટલે અહીંયા T, પણ F-actinનો F હોવો જોઈએ પણ અહીંયા F રાખ્યો નથી, આપણે I યાદ રાખવાનું થશે. ઓકે, સો અહીંયા આગળ આપણા 4 મેઇન કોન્ટ્રાક્ટાઇલ એલિમેન્ટ ઓફ ધ મસલ્સ એટલે કે 4 પ્રોટીન કમ્પ્લીટ થયા. અગેન કયા કયા પ્રોટીન? તો પહેલું માયોસિન મોલેક્યુલ છે, બીજું એક્ટિન છે, ત્રીજું ટ્રોપોમાયોસિન છે અને ચોથું ટ્રોપોનિન છે. આ બધું જ સ્ટ્રક્ચર યાદ હશે, યાદ રહેશે તો જ આગળ મસલ કઈ રીતે કોન્ટ્રેક્ટ થાય છે એ ખબર પડશે. આ કાઇન્ડ ઓફ તમે એવું ગણી લો કે મસલ્સની એનાટોમી છે, કે મસલ્સનું અંદરનું સ્ટ્રક્ચર કઈ રીતે રહેલું છે. સ્ટ્રક્ચર નહીં ખબર હોય તો અંદરની પ્રોસેસ શું થાય છે અને કોણ કોને ખેંચે છે એ કશી જ ખબર પડશે નહીં. એટલે એવું હોય તો વિડીયો ફરી વખત જોજો, શાંતિથી રિપીટ કરીને જોજો, પણ આટલા સ્ટ્રક્ચર તો મગજમાં ક્લિયર હોવા જ જોઈએ. બરાબર? એક તો આ ફિગર ખાસ, સાર્કોમેરની ફિગર ખાસ તમને એવી પેલી એ રાખવાની, મગજમાં ક્લિયર રાખવાની. ઓર વેઇટ, ચલો તમને છે ને રિવિઝન માટે એક સરસ વિડીયો છે ક્રેશ કોર્સનો, એ પણ આપણે જોઈ લઈએ. મસલ ફિઝિયોલોજી. યસ. Is 149. Enjoy a safe delivery with Zomato. Order now. Hello everyone, I am Cassie. And I'm Alex. And we're gonna have a fun time learning English today. So let's go do it. Romeo and Juliet, Helen and Paris. You can find a nice book. And I don't just... And relaxing. And that contracting and relaxing is exactly what... જો આજે અહીંયા બતાવેલું છે ને પિંક કલરનું, દેટ ઇઝ હેડ. બરાબર? માયોસિન. અને જે આ પકડીને ખેંચે છે ને એ એક્ટિંગ ફિલામેન્ટની એક્ટિવ સાઇટને પકડીને નીચે ખેંચે છે. Fueled by the constant coupling and separation of biology's greatest lovers. Somebody get these proteins a movie contract. બાય ધ વે આ બહુ જ એટલે બહુ જ સરસ ચેનલ છે, એટલે એને ખાસ ફોલો કરજો અને સમજવા માટે એનિમેશન એ લોકો બહુ જ સરસ રીતે બતાવતા હોય છે. Alive and moving by and blood vessels, cardiac muscle. Chris Evans when he first mostly voluntary, meaning you have to think about using them and activate them with your somatic nervous system. Most of them attach to your skeleton and create movement by pulling bones in different directions as they contract. Each one of your different skeletal muscle, nerve fibers, nutrients it needs to operate. But to understand those operations, we first need to get a grip on the anatomy of a skeletal muscle, which involves fibers within fibers and lots of layers. Basically, a skeletal muscle is constructed like a really sturdy piece of rope. Thousands of tiny parallel threads called myofibrils squished together. જો આ સૌથી અંદરનો યુનિટ બતાવ્યો માયોફાઇબ્રિલ, to form muscle fibers, which are your actual muscle cells. Cells with mitochondria, multiple nuclei, and a cellular membrane called a sarcolemma. Those muscle fibers then form... આ જે આખું બતાવ્યું ને એ આખો એક મસલ સેલ એટલે કે માયોસાઇટ બતાવ્યો. બરાબર? સિલિન્ડ્રિકલ હોય છે, મલ્ટિપલ ન્યુક્લિયર હોય છે અને એની અંદર માયોફિબ્રિલ રહેલા હોય છે. અગેન એક વખત જો, ફરી વખત જો, जो मायोफिब्रिलના તાંતણા રહેલા હોય છે, આપણે જોયું હતું. Which involves fibers within fibers and lots of layers. Basically, a skeletal muscle is constructed like a really sturdy piece of rope. Thousands of tiny parallel... એટલે આ માયોફાઇબ્રિલ આવ્યું સૌથી અંદરનો પાર્ટ, એટલે કે મસલ સેલની પણ અંદર રહેલા તાંતણાની વાત કરે છે, કે જેનું સ્ટ્રક્ચર એકચ્યુઅલમાં આપણે પેલું ઝી બેન્ડ અને આ બધું જેટલી જ સ્ટ્રક્ચર જોયું ને એ આ માયોફિબ્રિલની અંદરની વાત કરી રહ્યા છે. બરાબર? એ બેન્ડ, બી અને આઈ બેન્ડ, પછી એચ ઝોન, એ જેટલી વાત કરી, ઇવન આપણે જે એક્ટિંગ અને માયોસિન જોઈ રહ્યા છે એ પણ એ માયોફિબ્રિલની અંદર રહેલું છે. માયોફિબ્રિલ ક્યાં છે એ જોવો હવે. Threads called myofibrils squished together to form muscle fibers, which are your actual... એ બધા માયોફિબ્રિલ આવી રીતે કમ્બાઈન થઈને શું બનાવે છે? મસલ ફાઇબર. મસલ ફાઇબર એટલે જ મસલ સેલ અને એનું જ નામ છે માયોસાઇટ. બરાબર? એટલે એક સેલ છે આ કે જેને મલ્ટીન્યુક્લિએટેડ હોય છે. હવે એ બધા જ સેલ ભેગા થઈને શું બનાવે? Cells with mitochondria, multiple nuclei. જો સાર્કોલેમા,
એ એની આજુબાજુનું કવરિંગની વાત છે, બરાબર. ન્યુક્લિયાઈ મલ્ટિપલ ન્યુક્લિયાઈ હોય છે અને એની અંદર આવી રીતે માઇટોકોન્ડ્રિયા પણ રહેલા હોય છે. And a cellular membrane called a sarcolemma. Those muscle fibers then form larger string-like bundles called fascicles, which combine. બરાબર, આપણે જોયું મસલ ફેસિકલ્સ જે આ બધા એકબીજા જોડે કમ્બાઈન થઈને ગ્રુપમાં જે બનાવે, that is muscle fascicles. To form the larger rope-like muscle. એ બધા ભેગા થઈને પછી મસલ organ like your biceps brachii. Overall, this bundles of bundles configuration makes muscle tissue fairly sturdy, but considering how much abuse your muscles take when you do something like pretty simple, like lift a big bag of dog food, it's no surprise they need a little help. That's why every muscle contains a few different kinds of. આ સૌથી ઉપરની વાત આવી કે ભાઈ એના કવરિંગ કયા કયા હતા, તો મસલનો સૌથી બહારનું જે કવરિંગ છે દેટ ઇઝ એપિમાઇસિયમ, એની અંદરનું એટલે કે જે કવરિંગ હોય છે દેટ ઇઝ પેરીમાઇસિયમ, અને એમાં પણ જે અંદર મસલ સેલનું જે કવરિંગ છે દેટ ઇઝ એન્ડોમાઇસિયમ. Supportive sheaths of connective tissue, the protective reinforcements to keep that bulging muscle from bursting. So that is the structure part of the story. But if you want to get into the nitty-gritty, the down and dirt, or ion channels or receptors, so keep those rules in mind while we see how a muscle fiber contracts and relaxes. Now, remember those tiny myofibrils that bundle up to form your muscle fibers? They're divided lengthwise into segments called sarcomeres, which contain two. આપણે જોયું કે બે Z લાઇનની વચ્ચેનો જે પાર્ટ છે તેને કહેવાય છે સાર્કોમેર. Even tinier strands of protein, two different kinds of myofilaments called actin and myosin. And it's their angsty story of star-crossed love that fuels every movement your body could possibly dream up. A sarcomere contains both thin filaments made up mostly of two light and twisty actin strands and thick filaments composed of thicker. બરોબર, આપણે પહેલા જ વાત કરી કે એક્ટિન ફિલામેન્ટ કે જે થિન પતલા હોય છે, માયોસિન એ thick હોય છે. Lumpy looking myosin strands. Each sarcomere is separated by what's known as a Z line at either end, which is just a border formed by alternating thin filaments in a kind of zigzag pattern. A muscle contracting is all about sarcomeres contracting, bringing those Z lines closer together. Alright, so now comes the romance. When your muscle cells are at rest, your actin and myosin strands don't touch, but they really want to. Specifically, that club-headed myosin wants to get માયોસિનનું હેડ બતાવ્યું છે all up close and personal with the actin. When this happens, and it will eventually, it's called the sliding filament model of muscle contraction. But in the meantime, like in any good love story, the pair have some obstacles to overcome. Namely, actin is blocked by a couple of protein bodyguards called tropomyosin. આ ઉપરનો એક્ટિન બતાવ્યો છે અને નીચેનું માયોસિન બતાવ્યું છે. માયોસિનની વચ્ચેથી આ માયોસિન મોલેક્યુલનું હેડ બતાવ્યું છે, એની ટેલ છે. હવે ઉપરનું જે એક્ટિન છે એ બે આવી હેલિક્સથી એક્ટિંગ મોલેક્યુલ્સની હેલિક્સ ડબલ હેલિક્સથી વીંટળાયેલું છે. પણ એની ઉપર કયા બીજા પ્રોટીન, એક તો એક્ટિન આવશે, ટ્રોપોમાયોસિન આવશે અને ટ્રોપોનિન આવશે. તો ટ્રોપોમાયોસિન શું કીધું હતું કે જેટલી એક્ટિવ સાઇટ રહેલી છે ને, એક્ટિવ સાઇટ કોને કહેવાય કે જ્યાં આગળ માયોસિનનું આ હેડ ત્યાં આગળ કનેક્ટ થશે, તો એ દરેક એક્ટિવ સાઇટ આવી રીતે કવર થયેલી છે. And troponin, which keep getting in the way. Luckily, these guards can be bought off with a little ATP and some calcium. I prefer cash and nachos, but whatever. Remember, ATP is kind of like molecular currency. Mitochondria, whose sole purpose in life is. જ્યારે કોન્ટ્રેક્શનની પ્રક્રિયા થવાની હશે ને, એટલે જે આપણે આગળ ભણવાનું આવશે એમાં, તો એવી કન્ડિશનની અંદર એટીપી રિલીઝ થતું હશે. તો એમાં પ્રોસેસ શું And muscle થતી cells હશે? also have their own version of an endoplasmic reticulum, the cell's transport and storage system. But in this case, it's specialized, so it gets a special name, the sarcoplasmic reticulum. Its walls are loaded with calcium pumps, which use ATP to save up a bunch of calcium ions. And neuron until it synapses with a muscle cell, and my rush of sodium into the cell is not in a neuron. This is happening in a muscle cell, people. So that action potential eventually triggers the voltage sensitive. Like, yes, here we. આ આખું આપણે ભણવાનું બાકી છે, એટલે એ આગળ આવશે કે કઈ રીતે એનું સ્ટિમ્યુલેશન થતું હોય છે. At this point, the myosin is totally stoked because the bodyguards that have been frustrating it are in for a big, irresistible distraction. That's because the protein troponin just loves to bind with calcium. And remember, when stuff binds to proteins, the protein કેલ્શિયમ જ્યારે એની જોડે બાઇન્ડ થાય છે so the calcium latches onto the troponin and causes it to pull the other bodyguard protein. હવે એનો મતલબ શું થયો, જે એક્ટિનની જે એક્ટિવ સાઇટ હતી કે જ્યાં આગળ આ હેડ કનેક્ટ થતું હતું કે જેને આણે ટ્રોપોમાઇસિને રોકી રાખી હતી, હવે આ કેલ્શિયમ કનેક્ટ થવાના લીધે એ સાઇટ ઓપન થઈ ગઈ છે. તો હવે શું થશે? The tropomyosin, away from the sites on the actin strands that the myosin really wants to get its paws on. And suddenly it's all, okay,
Okay. But the only myosin heads that can bind to those newly exposed sites are the ones that are ready for action. That is, the ones that have already grabbed a molecule of ATP that's been floating around and broken it down into ADP and the leftover phosphate. When a myosin head does that, it moves into an extended position, kind of like a stretched spring, still holding on to the ADP and the phosphate and still storing the energy that was released when they were broken apart. So after all that, with the myosin primed for action and the bodyguards out of the way, the myosin finally binds to actin and it is beautiful. When they bind, the myosin releases all that stored energy, and in the excitement of it all, the myosin changes shape. It pulls on its precious actin strand, kind of like pulling a rope hand over fist. In the process, it shrinks the whole sarcomere and contracts the muscle. That's the sliding part of the sliding filament model. Now, with its energy spent, that little head has no use for the ADP and the phosphate, so they unbind with it because, remember rule number 2, changing shape encourages proteins to bind or unbind with stuff. That unbinding causes a small change in its shape, which lets a fresh ATP bind there in its place. That binding causes another shape change, but this time it causes the myosin to release from the actin in a tear-jerking scene like some microscopic recreation of the finale from Titanic. But fear not. This epic is not quite over, because this is when the myosin breaks down its new molecule of ATP into ADP and a phosphate, which moves it into the armed position yet again, getting it ready for its next rendezvous. And meanwhile, those calcium pumps are working hard to restock the calcium in the sarcoplasmic reticulum, so they start grabbing the calcium that's floating around, causing calcium to unbind from the troponin. When it unbinds, the resulting shape change puts the tropomyosin પાછું આવી જશે એટલે એ પેલો કેલ્શિયમ અનબાઇન્ડ થઈ જશે અને પાછું ટ્રોપોમાઇસિન એની જગ્યાએ આવી જશે એટલે એક્ટિવ સાઇટ જે હતી એ પાછી ઇનએક્ટિવ થઈ જશે એટલે કવર થઈ જશે. It's a circle. Or potentially a big Hollywood franchise with lots and lots of sequels. It keeps repeating itself many times every moment while I sit here and talk and while you sit there and eat and text and take notes, the whole drama replaying itself. If you do watch this one again, you will... So, ક્રેશ કોર્સ એકચ્યુઅલમાં બહુ જ સરસ ચેનલ છે. સો એના વિડીયો જોજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ બી કરજો. હવે આમાં મારું કોઈ જ પર્સનલ ગેઇન નથી, બટ તમને બહુ જ સારી રીતે સમજવા મળશે. એની અંદર એનિમેટેડ વિડીયોને પણ બહુ જ પ્રોપર વેમાં બતાડેલા હોય છે. ઓકે, સો યસ, એટલે આપણે ક્યાં સુધી જોયું? યસ, ટ્રોપોનિન આપણું કમ્પ્લીટ થયું. તો આ લેક્ચરમાં આપણે આટલા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આગળ કન્ટિન્યુ કરીશું. ત્યાં સુધી કંઈ ક્વેશ્ચન, કંઈ ક્વેરી, please write me in the comment section below. Till then, bye bye.